નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે બ્રેડ વગરની સેન્ડવિચ બનાવીશું. ત્રણસો ગ્રામ સોજી, 2 ચમચી લીંબુ રસ, અને 1 કટોરી પાણી લીધું છે, જેને આપણે મિક્સ કરી લઈએ. જેને આપણે લગભગ 15 થી 20 મિનિટ માટે પલળવા દઈશું. પલળી ગયા પછી આપણે એમાં ઝીણા સમારેલા ગાજર, કેપ્સિકમ, ડુંગળી, ધાણા, લીલા મરચાં, સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ચાટ મસાલો નાખી બધું મિક્સ કરી લઈએ. જરૂર મુજબ પાણી રેડી બેટરની આવી કન્સિસ્ટન્સી રાખવી. મૂકતી વખતે આપણે એમાં ઈનો સોડા એડ કરીશું. ટોસ્ટરમાં આપણે બટર લગાવી દઈએ. બેટરને અંદર ભરી લઈએ. ટોસ્ટર બંધ કરી આપણે એને શેકવા માટે મૂકી દઈએ. એક બાજુ શેકાઈ જાય એટલે આપણે બીજી બાજુ પલટાવી લઈશું. તમે એને ગેસ ઉપર પણ બનાવી શકો છો. સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. આને શેકાતા 8 થી 10 મિનિટ લાગે છે. ટામેટો કેચઅપ સાથે અને ગ્રીન ચટણી સાથે ખાઈ શકાય છે.